નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ પ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. સેટ થિયરીમાં આજનો આપણો ટોપિક છે સિંગલેટન સેટ. બરોબર, નામ ઉપરથી થોડો ઘણો આઈડિયા આવી જતો હોય છે. સિંગલ ડેફિનેશન જોશું એટલે આઈડિયા આવી જશે. છે એકદમ સાવ ઇઝીમાં ઇઝી ડેફિનેશન, અને ઓલરેડી તમે આના એક્ઝામ્પલ્સ ઘણાય તમે જોતા હશો. A set having only one element is known as singleton set. મારો કોઈ સેટ આપેલો છે, એની અંદર કોઈ ખાલી એક જ વેલ્યુ અવેલેબલ હોય તો એને મારો કહેવાશે સિંગલેટન સેટ. બરોબર, ફોર એક્ઝામ્પલ બરોબર, આ રીતની મેં વેલ્યુ લખી છે a ઇઝ ઇક્વલ ટુ 53. તો આજે મેં ખાલી એક જ સિંગલ વેલ્યુ લખી, બરોબર છે, તો આ મારું કહેવાશે સિંગલેટન છે. જનરલી તમે કોઈ ઇન્ટરસેક્શન કેવા કોઈ ઓપરેશન્સ પરફોર્મ કરતા હોય તો આવી તમને એક વેલ્યુ ઘણી વાર આવે, તો એને તમારે ત્યારે કહેવાશે સિંગલેટન સેટ તરીકે એને ઓળખાશે. કોઈ ખાલી એક સિમ્પલ સિંગલ વેલ્યુ આપેલી હોય, બરોબર છે, એને તમારો સિંગલેટન સેટ તમારો કહેવાશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.